नमस्कार, आप जो रहा छो समय गुजरात न्यूज ने हूँ हसमुख। समाचार की शुरुआत करिए आज मुख्य समाचार थी। पाटण में नवीन बनेला ओवरब्रिज नु कांग्रेसे कर्यु लोकार्पण। धारासभ्य की आगेवानी में कार्यक्रम ब्रिज ने मुके खुल्लो। वामैया युवाओं ने मार मारवा की घटना ने लेने क्षत्रिय ठाकुर समाज द्वारा रेली काढ़ा आई। गांधीबाग थी समाज भव्य रेली योजी कलेक्टर ने आप आवेदन पत्र। हवे जुए समाचार विस्तार थी। पाटणना मुख्य प्रवेश द्वार पास निर्माण थी रहे बीजा ओवरब्रिज की अमूल्य भेट पाटणवासियों ने दिवाली पूर्वे ज आपवामां आवशे तेवी चर्चा चाली रही थी। ओवरब्रिजन मुख्यमंत्री हस्ते उद्घाटन थवानुं हतुं, ते माटे आजना दिवस की तारीख मांगवामां पण आवी हती, जो कि आज की तारीख मळी न हती। आ दरमियान आज सवारे पाटणना धारासभ्य किट पटेल सहित कांग्रेस कार्यकरो आ ओवरब्रिजन लोकार्पण कर नाख्यू। कांग्रेसे ओवरब्रिज ने खुल्लो मूक्यो हतो, जेथी त्यांथी वाहन चालको पण पसार थया हता। आ ब्रिज ने 18 महीना की अंदर पूर्ण करवानी अवधि आपवामां आवी हती, त्यारे 700 मीटर लांबो और 15 मीटर पहोळो ओवरब्रिज बनावानी कामगीरी पूरजोश में शुरू पण करी देवाई थी। हाल में ओवरब्रिज की कामगीरी लगभग पूर्णताने आरे छे, त्यारे आज शनिवारे पाटण धारासभ्य किट पटेल, शहर प्रमुख भरत भाटिया, जिला प्रमुख शंकरजी ठाकुर सहित कांग्रेस कार्यकर मित्रों द्वारा पाटण शहर नवा ब्रिज न सरदारगंज जापा पास थी ज शहर नागरिकों ने लोगों की सुखाकारी माटे उद्घाटन कर ब्रिज ने खुल्लो मुकवामां आव्यो हतो। ओवरब्रिज मान्य धारासभ्यनी भलामणथी बनेल होवाथी अत्यारे दिवाळीनी सीजन छे, गंज बजारनी अंदर पण खेडूतो खूब ज आवी रह्या छे। तेमज ब्रिजनी आजूबाजू बनावेल जे रोड छे ए संपूर्णपणे तूटी गयेल होवाथी पाटणनी प्रजा, पाटण जिल्लानी प्रजा हैरान परेशान थती हती। तेथी आजे ब्रिज संपूर्णपणे मान्य धारासभ्यनी भलामणथी तैयार थई गयेलो होवाथी दिवाळीना समये पाटणनी प्रजा माटे कोंग्रेस पक्षना मान्य धारासभ्य किरીબી પટેલ, जिला प्रमुख श्री शंकरजी ठाकुर, शहर प्रमुख श्री भरतभाई भाटिया और कांग्रेस पक्ष कार्यकर्ता की आगेवनी में आज पाटण शहर की जनता माटे खुल्लो मूकी देवामां आव्यो छे। आ ब्रिज खुल्लो मुकाता पाटण शहर की जनता खूब हरखाई छे और खूब अमने आशीर्वाद आप्या छे। आवानावा तमाम जे पण विकासना कार्य हशे जेमां कांग्रेस नो सहयोग हशे ए तमाम कामगीरीनुं उद्घाटन कांग्रेस पक्षना होद्देदारों तरफ थी करवामां आवशे। विधानसभा सामान्य चूंटणी 2022 अंतर्गत मतदार जागृति माटे पालनपुर तालुकाना लालावाड़ा खाते ईवीएम वीवीपेट निदर्शन योजायुं। आगामी विधानसभा सामान्य चूंटणी 2022 अंतर्गत मतदान वधारवाना भागरूपे समग्र राज्य में चूंटणी पंच द्वारा मतदार जागृति अभियान चाली रह्युं छे, त्यारे बनासकांठा जिल्लाना पालनपुर तालुकाना लालावाड़ा खाते चूंटणी तंत्र द्वारा ईवीएम वीवीपेट निदर्शन योजायुं हतुं। ईवीएम वीवीपेटना निदर्शन दरमियान मतदान केवी रीते करवुं ते अंगे डमी बेलेट यूनिट द्वारा नागरिकों ने माहिती आपवामां आवी छे। आ मतदार जागृति अभियान में मतदारों पोतानो वोट आपीने प्रत्यक्ष जानकारी पण मेळवी शके छे। नागरिकोए कया उम्मीदवार के पक्ष ने वोट आप्यो छे ए वीवीपेट में बतावे छे के नहीं ते अंगे निदर्शन पण करायुं हतुं। ग्रामजनोए आ निदर्शन ने रसपूर्वक निहाळ्यो। आ निदर्शन प्रसंगे चूंटणी जोनल ऑफिसर हिरेनभाई डी चौधरी, पालनपुर आरटीआईना सुपरवाइजर केतनभाई वी पटेल अने पुलिस जवानों सहित ग्रामजनों हाजर रह्या हता। पाटण नगरपालिकानी महत्वनी एवी कारोबारी समितिना चेरमेन सहितना सभ्यो भाजपना स्थानिक नेताओना कारणे हालमां शोभाना गांठिया समान बन्या होवानो आक्षेप करवामां आवे छे। पालिकानी दरेक शाखाना विकासना कार्योना उद्घाटन जेवा कार्यक्रमनो लाभ पण चेरमेन तरीके तेओ लई शकता नथी अने मूंगा मोढे तेमनी पार्टीना नेताओना तमाशा जोवा मजबूर बन्या होवानो आक्षेप पालिकाना विपक्षना कोर्पोरेटर भरत भाटियाए कर्यो छे। तेमज पालिकानी कारोबारी समितिने तात्कालिक असरथी विखेरी देवानी पण मांग करी छे अने पालिका प्रमुख स्मिताबेन पटेल ने तेमणे लेखित में रजूआत पण करी छे। विपक्ष कोर्पोरेटर भरत भाटिया द्वारा पालिका प्रमुख ने उद्देश्य ने लखायेली लेखित रजूआत में तेमणे जणाव्युं छे के भाजप शासित पाटण नगरपालिका में छेल्ला केटलाय समयथी सामान्य सभा में आवता विकासना कामों कारोबारी समिति मार्फत लावा माटे सरकारना परिपत्रों पण कराया छे अने ते मुजबना तमाम सामान्य सभाना कामों कारोबारी समिति मार्फते लावाना होय छे, परंतु पालिकाना महत्वना निर्णयों करती कारोबारी समितिना चेरमेन अने तेमना सभ्यो पण पोतानी पार्टीना नेताओना सामे हालमा शोभाना गांठिया समान बन्या होवानो पण तेमणे आक्षेप कर्यो हतो। पाटण नगरपालिकामां जे ते शाखाना चेरमेन होय अने जे ते शाखाना सभ્યો હોય આજ ફક્ત શોભાના ગાંઠિયા બની રહી ગયા છે। પાટણ નગરપાલિકામાં 3 સામાન્ય સભાથી કોઈ પણ ખર્ચની કામગીરીની બાબત હોય, કોઈ પણ મહત્ત્વની કામગીરીની બાબત હોય, કોઈ પણ ટેન્ડરની કામગીરીની બાબત હોય, તમામ શાખાની કમિટીના મંજૂર થયેલા કામો કારોબારી મારફત લાવવાના હોય છે, પરંતુ કારોબારી આખી સમિતિ શોભાના ગાંઠિયા બની ગયો એમ 3 સામાન્ય સભાના કામ કારોબારી મારફત લાવવામાં આવતા નથી। તેની બાબતે આજે મેં નગરપાલિકાના પ્રમુખશ્રીને પત્ર લખ્યો છે કે આ કારોબારી સમિતિને વિખેરી નાખવી જોઈએ, કારણ કે કારોબારી સમિતિનું જો કામ ના હોય
તો ફક્ત શોભાના ગાંઠિયા તરીકે ચેરમેન શું કરશે અને શોભાના ગાંઠિયા તરીકે કારોબારી સમિતિના સભ્યો પણ શું કરશે. તેમજ ગઈકાલે પાટણ નગરપાલિકામાં સરકારશ્રી તરફથી વોટર બાઉઝર આપવામાં આવ્યું. વોટર બાઉઝર આપી એ સારી બાબત કહેવાય, પાટણના નગરજનો માટે સારી બાબત કહેવાય, પરંતુ એનું ઉદ્ઘાટન હોય કે એને બિરદાવવાનો કાર્યક્રમ ચેરમેન હસ્તે કરવો જોઈએ. પાટણ નગરપાલિકામાં મુસ્લિમ સમાજના ફક્ત એક જ સભ્ય છે અને એક જ ચેરમેન છે, એમને પણ સાઇનમાં મૂકીને આ પાટણ નગરપાલિકાના સત્તાધીશોએ આ બાઉઝરનું ઓપનિંગ કર્યું હતું. તે કેટલા અંશે વ્યાજબી આજે પાટણ નગરપાલિકાના મહત્ત્વની ગાળાથી કારોબારી સમિતિની આ દશા હોય તો બીજી અન્ય કમિટીની અને અન્ય કમિટીના ચેરમેનની શું દશા આવશે એ તો ભગવાન જાણે. પાટણ શહેરના મધ્યમાં આવેલા જૂના બસ સ્ટેશનના નિર્માણમાં થઈ રહેલા નવીન આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ કઈ તારીખે અને ચોક્કસ કયા દિવસે કરવામાં આવશે તેવી માંગ સાથે પાટણ આમ આદમી પાર્ટી દ્વારા સહી ઝુંબેશ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. વિકાસના ગતિશીલ ગુજરાતમાં જિલ્લા મથક પાટણ પણ કૂદકે અને ભૂસકે વિકાસ કરી રહ્યું છે, ત્યારે શહેરની મધ્યમાં આવેલ જૂના એસટી બસ ડેપોને નવીન આઇકોનિક બસ સ્ટોપ તરીકે નિર્માણ કરવા માટે વર્ષ 2017-18માં તે સમયના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જૂના એસટી ડેપોને બંધ કરી સિદ્ધપુર 4 રસ્તા નજીક નવીન હંગામી એસટી ડેપો કાર્યરત કરવામાં આવ્યું છે. ત્યારબાદ આઇકોનિક બસ પોર્ટની કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ આજે નવીન બસ પોર્ટની કામગીરીને 5 વર્ષ કરતાં પણ વધુ સમય વીત્યો છતાં કામગીરી પૂર્ણ થઈ શકી નથી, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ કયા દિવસે અને ચોક્કસ કઈ તારીખે કરવામાં આવશે તેવી માંગ સાથે આપના ઉમેદવાર લાલેશ ઠક્કરની આગેવાની હેઠળ બસ સ્ટેશન વિસ્તારમાં સહી ઝુંબેશ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જ્યાં આમ નાગરિકોએ બેનર ઉપર હસ્તાક્ષર કરી આ ઝુંબેશને સમર્થન આપ્યું હતું. 2016માં જ્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અહીંયા આવી અને ખાતમુહૂર્ત કરી ગયા અને 2019માં પાટણની પ્રજાને આ બસ સ્ટેશન પરત આપવાનું હતું. અમારી મિલકત પચાવી પાડી કરોડો રૂપિયાનો વેપાર કરવાના છે એ તો દુઃખની વાત છે જ, પણ 2019માં જે પાટણની પ્રજાને પાછળની સાઈડ એક બસ સ્ટેશન મળવાનું હતું એ પણ હજી સુધી મળ્યું નથી. એનાથી વધારે દુઃખની વાત એ છે કે પાટણની નેતાગીરી કેટલી નબળી છે કે પાટણની 2019માં જે મિલકત મળવાની હતી 2020, 2021, 2022 પૂરું થવા આવ્યું ત્યાં સુધી અહીંયા ધારાસભ્ય કોંગ્રેસના છે અને સંસદ સભ્ય ભાજપના છે. બંને પાર્ટીઓના નેતાઓ હોવા છતાં હજી સુધી પાટણની પ્રજા માટે કોઈએ વિધાનસભામાં કે કોઈએ લોકસભામાં આ બાબતને લઈ અને કોઈ મોટો ઉભાળો કર્યો નથી. 8 દિવસ પહેલાં કે 10 દિવસ પહેલાં પાટણની જાગૃત જનતા વેપારી એસોસિએશન એમણે એક રેલીનું આયોજન કરેલું અને આ મુદ્દાને હાઇલાઇટ કર્યો અને પાટણની પ્રજા માટે લડવાનું શરૂ કર્યું. એ રેલીની અંદર બધાને આમંત્રણ આપેલું, કારણ કે બિન પોલિટિકલ રેલી હતી, એમાં મને પણ આમંત્રણ મળેલું, હું પણ ગયેલો. ત્યાં પાટણના ધારાસભ્ય પણ હાજર હતા, ભાજપના પણ કેટલાક મિત્રો હાજર હતા અને ત્યાં એવું જાહેરાત કરવામાં આવેલી કે 8 દિવસની અંદર આ બસ સ્ટેશન ક્યારે પાટણની પ્રજાને મળશે એની જાહેરાત કરવામાં નહીં આવે સરકાર દ્વારા તો અમે એક મોટું આંદોલન કરીશું. હું દુઃખ સાથે કહું છું કે એ વાતને પણ આજે 9 દિવસ થઈ ગયા અને આજે પાટણના બીજા બધા નેતાઓ બોલી અને ફરી જતા હશે, એનાથી મારે કંઈ લેવા દેવા નથી. પણ લાલેશ ઠક્કર જે જગ્યાએ હોય અને જે વાત થાય એને વળગી રહેવાવાળો માણસ છે. આજે 9મો દિવસ છે, મને પોતાને પાટણની પ્રજા હેરાન થાય છે, એમાં દુઃખ થયું, એટલા માટે મેં આમ આદમી પાર્ટી તરફથી આજે સહી ઝુંબેશ ચાલુ કર્યું છે. અને હું આપણા માધ્યમથી એવું કહેવા માગું છું આ સરકારને અને આ જેને આ પાટણની મિલકત પચાવી પાડી છે એમને કે તાત્કાલિક ધોરણે કઈ તારીખે પાટણની પ્રજાને આ પ્રોપર્ટી સોંપવાના છો એની જાહેરાત કરવામાં આવે. જો બિલ્ડર આ રીતે ના કરે તો પાટણના કલેક્ટર સાહેબ આમાં અંગત રસ લઈ અને આની તારીખ જાહેર કરે કે પાટણની પ્રજાને આ પ્રોપર્ટી ક્યારે આપવાના છો. જ્યાં સુધી અહીંયા સંપૂર્ણ વિશ્વાસ આવે એ રીતની ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી રોજ સવારે અમે અહીંયા કોઈનો કોઈ કાર્યક્રમ આપીશું અને પાટણની પ્રજા માટે હંમેશા લડીશું. પાટણની પ્રજાને કોઈ દબાવવાનો કે ધમકાવવાનો પ્રયત્ન કરશે તો લાલેશ ઠક્કર અડીખમ ઊભો રહેવાનો છે. અને આજના માધ્યમથી એવું કહું છું કે જ્યાં સુધી અમારી મિલકત અમને પાછી નહીં મળે, જ્યાં સુધી અમને કોઈ સરકાર દ્વારા અથવા કલેક્ટરશ્રી દ્વારા ખાતરી નહીં મળે ત્યાં સુધી રોજ અમે પાટણની પ્રજાના હિતમાં અહીંયા આવીને લડીશું.
हारीज तालुकाना खाखलथी जसवंतपुरा रोड पर एक पुल नीचे गरनाळामांथी एक पुरुष की लाश मिली आता चकचार मची गई थी। जे मृतक राधनपुर तालुकाना मधापुरा गामनो रहेवासी होवानी ओळख थई छे। मृतक ने हारीज रेफरल हॉस्पिटल खाते पीएम माटे खसेड़ाया तो राधनपुर तालुकाना मधापुरा गामना प्रभुभाई नाथूभाई निराशी ठाकोर त्रण चार दिवस घर से निकली गया होई। परिवारजनों राधनपुर पुलिस मथक खाते जाणवा जोग लेखी जाण करी हती। गत शुक्रवार सवारे खाखल और जसवंतपुरा रोड पर आवेला पुल नीचे गरनाळा नजीक स्थानिक खेडूतों ने मृत हालत में लाश देखाई आवी हती, जेथी हारीज पुलिस ने तेमणे जाण करी हती। राधनपुर में त्रण दिवस पहला गुम थे पुरुष अंगे की फरियाद ने पगले तेना परिवारजनों आता मृतक की ओळख थई हती अने हारीज खाते लाश ने पीएम माटे खसेड़ाई थी। ब्रेक बाद जोईशुं ने केटलाक महत्वपूर्ण समाचार। સંબંધોમાં મીઠાશ વધશે અને કુટુંબ ખુશહાલ બનશે જ્યારે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં એક ખરીદી પર ખુશીઓ અનેક મળશે। જ્યાં માત્ર 10,000 ના આભૂષણની ખરીદી પર મેળવો ટાટા હેરિયર, હોન્ડા અમેઝ અને અલ્ટો કાર જેવા લાખોના ઇનામો સાથે કુલ 9,999 જેટલા આકર્ષક ઇનામો જીતવાની તક। સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ, વધુ માહિતી માટે કોલ કરો 8238880916 પર। તિરાણોજ નાગરિક સહકારી બેંક લિમિટેડ રણોજ सुवर्ण जयंती वर्ष निमित्ते एक वर्ष अने ऊपर 6.25% रुपया 25 लाख अने उपरांत बॉन्ड रसीद एक वर्ष अने वधु मुदत माटे 0.25% वधारे। सुवर्ण जयंती बैंक रकम 20,000 रुपया मुदत 3 वर्ष मळवापात्र रकम 24,402 व्याजदर 6.68% रकम वहला ते पहला ना धोरणे मेन ब्रांच गौरसेरी पाटण। कह रही थी ऐसे हैवी ड्यूटी काम के लिए किसी एक्सपर्ट को बुलाओ। हेलो जी, आपका मित्सुबिशी हैवी ड्यूटी एसी रेडी टू रोल जी। वैसे ये 1.5 टन का एसी इस लिविंग रूम के लिए काफी होगा। हैवी ड्यूटी कूलिंग जी, 1.5 टाइम्स ज्यादा एरिया की कवरेज जी। तो फिर तो बिल भी होगा हैवी ड्यूटी जी। नहीं, हैवी ड्यूटी सेविंग्स जी, इंडिया का फर्स्ट हैवी ड्यूटी हाइब्रिड एसी मित्सुबिशी हैवी ड्यूटी एसी विद लॉन्ग रीच एयरफ्लो एंड 3D कूलिंग। मित्सुबिशी हैवी ड्यूटी, लिव लाइफ हैवी ड्यूटी। क्या रंग जमाना, क्या धुन मचाना, अब तो हर कोई है प्रेम का दीवाना। ऊंचे लोगों की ऊंची पसंद, दिनेश दिग्जाम रेमन शियारा रीड एंड टेलर हिमल और आइकॉनिक के साथ स्टैंडर्ड मिलों के कपड़ों का अद्भुत खजाना। प्रेम सिलेक्शन तिरुपति प्लाजा वरई चकला पाटन। रिया इलेक्ट्रॉनिक्स जेमा तद्दन व्याजबी भावे दुनिया की ख्यातनाम कंपनियों विविध इलेक्ट्रॉनिक्स उपकरणों जेवा के LCD LED 3D TV AC एयर कूलर घर घंटी वॉशिंग मशीन फ्रीज मर्शे कोई पण वस्तु खरीदता पहला भावनी खात्री करवा विनंती। रिया इलेक्ट्रॉनिक्स A55 किलाचंद शॉपिंग सेंटर पाटन। ब्रेक बाद आपनु पुनः स्वागत छे। પાટણના વામૈયા ગામના બે યુવાનોને પાટણ LCB દ્વારા ઢોર માર મારવાની ઘટનાને લઈને સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, જેના ભાગરૂપે આજરોજ પાટણ શહેરના ગાંધીબાગ ખાતેથી ક્ષત્રિય ઠાકોર સમાજે ભવ્ય રેલી કાઢી હતી અને આ રેલી શહેરના બગવાડા દરવાજા થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। જ્યાં ઉપસ્થિત રહેલા યુવા ક્ષત્રિય શહેરના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડે જણાવ્યું કે થોડા દિવસ અગાઉ પાટણ શહેરના સરદાર કોમ્પ્લેક્ષમાં વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતે બે ઠાકોર સમાજના યુવાનોને પાટણ LCB પોલીસ કર્મીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો। આ મામલે અગાઉ રજૂઆતો પણ કરાઈ હતી અને જિલ્લા વહીવટીતંત્રને અલ્ટિમેટમ પણ અપાયું હતું, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આજે સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આગામી સમયમાં કલેક્ટર કચેરી ખાતે ધરણા અને પાટણ બંધ તેમજ ગુજરાત બંધનું એલાન પણ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું। આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ રામજી ઠાકોર, ભાગોળના પૂર્વ ધારાસભ્ય ચમનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શંકરજી ઠાકોર સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા।
બંને યુવાનો પર જે ઢોર મારે પોલીસ છે એના અનુસંધાનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે ગાંધી વિભાગમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો યુવાનો ભેગા થયા હતા અને સમગ્ર પાટણ શહેરમાંથી એક શાંતિપૂર્ણ ચિત્તોજા સાથે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યો છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે તમારી જે માગણી હતી જે યુવાનો ન્યાય માટેની માગણી હતી જે પોલીસ કર્મચારીઓ જે અત્યાચાર ગુજારે અને કડકમાં કડક સજા થાય એ મેં માગણી પોલીસને કરી છે પાટણ નગરપાલિકા શહેરના તમામ કામ કરવામાં નિષ્ફળ નીવડી છે જેમાં રોડ રસ્તા હોય કે ભૂગર્ભ ગટરના પ્રશ્નો હોય કે પછી સાફ સફાઈ બાબતે પાલિકા નિંદ્રાધીન હોય તેવા લોકોએ આક્ષેપો કર્યા છે ત્યારે આવો જ એક બનાવ શહેરના વોર્ડ નંબર 7માં મોટા પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય કેટલાય સમયથી જોવા મળી રહ્યું છે સ્થાનિક રહીશો હાલાકી ભોગી રહ્યા છે તેઓએ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર હિરવાણિયા ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે તેમના ઘરની સામે જ ઘણા સમયથી ગંદકી છે પરંતુ તે રહીશોનું હિત વિચારતા નથી અને તેમને ફક્ત ફોટો સેશનમાં જ રસ છે તે ચૂંટાઈ આવ્યા પછી આ દિન સુધી વોર્ડ માટે અને વોર્ડ આપનાર લોકો માટે સેવાના કોઈ પણ કાર્ય કર્યા નથી આવા કોર્પોરેટ ફક્ત અને ફક્ત પોતાનું જ વિચારે છે તેવા સ્થાનિક રહીશો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા પાટણના ભગવડ દરવાજા ખાતે વોર્ડ 4 સંવિધાન કાર્યક્રમ યોજાઈ ગયો નવસર્જન ટ્રસ્ટ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના પુના કરારના 90 વર્ષ નિમિત્તે 90 મીટર 295 ફૂટનો બેનર સાથે નેવ તાલુકામાં 12 મુદ્દાના ઈવીએમ અને વીવીપેટ સાથેના વર્ષે નાબૂદ કરવાનો જાગૃતિ કાર્યક્રમ બગવાડા દરવાજા ખાતે યોજાયો હતો જેમાં તેમની માગણી હતી કે જે રાજકીય પક્ષ પોતાના ચૂંટણી દંડેરામાં આભડછેટ મુક્ત કરવાના નક્કર કાર્યક્રમો જાહેર કરશે અને અંદાજપત્રમાં નાણાંની ફાળવણી કરશે તો જ અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો એ જ રાજકીય પક્ષને વોટ આપશે ઉના કરારના 90 વર્ષ થયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને ગાંધીજી વચ્ચે તેને અને આઝાદીના 75 વર્ષ થયા બંધારણની કલમ 17 મુજબ આભડછેટ નાબૂદ કરવામાં આવી છે છતાં પણ આઝાદીના 75 વર્ષે આભડછેટ દૂર થયું નથી 90 વર્ષ નિમિત્તે 90 મીટરનું એટલે 295 ફૂટનું બેનર અને ઈવીએમ મશીન 12 મુદ્દાનું જે આપ જોઈ શકો છો પાછળ તેમાં તમામે તમામ મુદ્દા નોંધવામાં આવ્યા છે એટલે અમારી એક જ માગણી છે કે જે રાજકીય પક્ષ પોતાના ચૂંટણી ઢંઢેરામાં આભડછેટ નાબૂદ કરવાના કાર્યક્રમો જાહેર કરશે તેને જ અનુસૂચિત જાતિ અને જનજાતિના સમાજ મત આપશે પાટણ શહેરના આર્દ્રસમા આનંદ સરોવરમાં ચોમાસા દરમિયાન રાક્ષસી વેલનું સામ્રાજ્ય બની જવા પામ્યું હતું જેના કારણે જ્યારે જીવજંતુઓનો ખતરો આસપાસ રહેતા રહીશો અને ફરવા આવતા સહેલાણીઓના જીવનું જોખમ હતું જોકે આ બાબતે ધ્યાને લઈને નગરપાલિકા દ્વારા વેલ દૂર કરવા અને સરોવર સ્વચ્છ કરવા રૂપિયા 8.50 લાખનું ટેન્ડર મંજૂર કરી આજરોજથી આનંદ સરોવરમાં ઉગી નીકળે વેલ દૂર કરવાની જેસીબી મશીનથી કામગીરી શરૂ કરવામાં આવી છે નોંધનીય છે કે હવે દિવાળીના તહેવાર નજીક આવતા હોય દિવાળી પહેલાં કામગીરી પૂર્ણ કરાય તે પ્રકારે કાર્યવાહી શરૂ કરી છે જેથી લોકો તહેવારોની રજાઓમાં અહીં ફરવા આવી શકે છેલ્લા 2 વર્ષથી આનંદ સરોવરમાં જે આ રાક્ષસી વેલનું સામ્રાજ્ય થયું છે એમાં મચ્છરનો ઉપદ્રવ વધે છે એટલે આજુબાજુની સોસાયટીવાળા જે હેરાન થતા હતા પણ ભાજપ તો વિકાસમાં માનવાની સરકાર છે એટલે આજે એનું ટેન્ડર પાડી અને વર્ક ઓર્ડર પણ આપી દીધો છે અને આજે અમે એનું મુહૂર્ત પણ ખાતમુહૂર્ત પણ કરી દીધું છે એટલે વેલ કાઢવાનું કામ આજથી અમે શરૂ કર્યું છે તો 15 દિવસમાં આ વેલ નીકળી જશે અને તરાવ જે સુંદર જે પહેલાંની સુંદરતા હતી એ સુંદરતા અમે પાછી લાવીશું અને તરાવને અને આનંદ સરોવરને અમે સુંદર બનાવીને અને વિકાસને આગળ ધપતો રાખશું સમાચાર પૂર્ણ કરતા પહેલાં જોઈએ આજના મુખ્ય સમાચાર રજા આપશો નમસ્કાર